આપણે મોહનથાળ બનાવીએ છીએ। આ ચણાનો લોટ છે, 3 કચોરા લેવાના। આ 3 કચોરા લોટ છે। હવે આપણે એને ધાબો દેશું એટલે 3 ચમચા દૂધ લેવાનું, 3 ચમચા ઘી લેવાનું, ને ગરમ કરવાનું। ધીમે તાપે ગરમ કરવાનું દૂધ ને ઘી। આ થઈ ગયું છે, આવું કરવાનું। પછી આ લોટમાં મિક્સ કરવાનું। આવી રીતે રાખી દેવાનું 10 મિનિટ। આ ધાબો દીધો તો ને હવે એ ચારી નાખવાનો। તો ચરાઈ ગયું છે। આપણે ઘી ગરમ કરશું। ઘી નાખવાનું શેક વાટાણે 3 ચમચા। ઘી ગરમ થાય ને પછી આ લોટ નાખશું। આ ઘી થઈ ગયું છે, હવે આપણે એમાં લોટ નાખી દઈશું। તો ધીમે તાપે શેકવાનું। લગભગ 10 મિનિટ થશે શેકવાનું। થઈ ગયો છે લાલ જેવો। હવે આપણે એમાં માવો નાખશું। આ 1 કચોરો માવો છે। માવો નાખીને 5 મિનિટ હલાવવાનું। હવે ઉતારી લેવાનું માવો નાખ્યા પછી। આ ઉતારી લીધું છે। માવો નાખ્યા પછી 5 મિનિટ પાછું નીચે હલાવવાનું।
એમાં ઇલચીનો ભૂકો નાખવાનો 1 ચમચી જેટલો, જાયફળનો ભૂકો નાખવાનો 1 ચમચી, કેસર નાખવાનું થોડું, પછી હલાવવાનું પાછું. હવે ચાસણી બનાવશું આપણે. હવે આપણે ચાસણી કરશું. 1 કચોરું ખાંડ લેશું, 3 કચોરા લોટને હિસાબે. આ 1 કચોરું ખાંડ છે. એક કચોરું પાણી નાખશું. ધીમે તાપે ચાસણી કરશું. સાનીમાં 1 ટીપ ઉપાડવાનું ચાસણીનો, જોવાનું કે થઈ ગઈ છે કે નહીં. આ થઈ ગઈ. આ ચાસણી હવે લોટમાં નાખું છું. આમ હલાવી નાખવાનું ચાસણી નાખીને. હવે આપણે આ સાનીમાં ઠારશું. માવા જેવું થઈ ગયું છે. બદામ પિસ્તા છાશું. 20 મિનિટ લાગશે.